કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે પલાળેલા આખા મગનું શાક કરવાના છે. એના માટે મેં 2 મુઠ્ઠી મગ એક રાત પલાળી દીધા છે અને આ પલળેલા મગ છે સહેજ સહેજ કોટા ફૂટી ગયા છે અને બરાબર પલળી પણ ગયા છે. હવે કુકરની અંદર આપણે 2 પાવડા તેલ મૂકી રાઈ જીરું અને હિંગ નાખી એનો વઘાર કરશું. અને લસણની 4-5 કળી મેં ફોલી અને એના કટકા કરી લીધા છે, પણ આપણે એની અંદર ઉમેરી દઈએ. ત્યારબાદ આપણા જે મગ છે જે પલાળ્યા હતા મેં ગઈકાલે રાતે, એ મગ છે એ પણ થોડાક ઉમેરી દઈશું. ત્યારબાદ એની અંદર હળદર નાખીએ, ચટણી નાખીએ અને ધાણા જીરું નાખશું. આ બધું છે આપણા સ્વાદ મુજબ નાખવાનું છે, કારણ કે મગ છે એ ક્વોન્ટિટી થોડી છે, પણ બફાઈ જશે ત્યારે એ વધી જશે, એટલે થોડું ચડિયાતું નાખવાનું. મેં હળદર, ચટણી, મીઠું અને ધાણા જીરું નાખ્યું છે ને ચપટી ખાંડ નાખી છે. અને ત્યારબાદ એની અંદર છે એ 1 ગ્લાસથી પણ વધારે પાણી નાખવાનું છે, કારણ કે મગ છે બફાશે એટલે વધી જશે, એટલે પાણી છે એની ક્વોન્ટિટી આપણે વધારે નાખવાની છે. અને 1 ટમેટું નાખ્યું છે મેં, એને બરાબર હલાવી નાખીએ અને પછી પાણી નાખી દઈએ અને પછી કુકર બંધ કરી અને 4 થી 5 વિસલ વગાડવાની છે. 4-5 સીટી વાગશે એટલે મગ છે બરાબર બફાઈ જશે. ગેસ છે મીડિયમ રાખવાનો, બહુ ધીમો નહીં ને બહુ ફાસ્ટ નહીં. 4-5 સીટી વગાડશો એટલે શાક છે સરસ બની જશે. જો આ મગનું શાક છે આખા મગનું એકદમ સરસ બન્યું છે. આ રીતે તમે પણ એકવાર પલાળેલા મગનું શાક બનાવવાનો પ્રયત્ન કરજો.